હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે સાત ધાનનો ટ્રેડિશનલ ખીચડાની રેસીપી. ઠંડીમાં ગરમા ગરમ ખીચડો ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખીચડો હેલ્ધી છે અને સાથે સાથે પ્રોટીનથી પણ ભરપૂર છે. અને આ ખીચડો મકર સંક્રાંતિના દિવસે આખા ગુજરાતમાં બધાના ઘરે બનતો જ હોય છે. એનો ખાસ ટેસ્ટ એવો હોય છે ને કે તમે એને આ રીતના બનાવશો એટલે ખાતા રહી જશો. તો ખૂબ જ સહેલી રીતથી રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ટ્રેડિશનલ તીખો ખીચડો બનાવવા માટે મેં અહીંયા બધા ધાન તૈયાર કર્યા છે. તો તેમાં છે 1/4 કપ જુવાર, બાકીના બધા ધાન 1/4 કપનો અડધો કપ તૈયાર કર્યા છે. તો તેમાં છે ચોળી, ચોખા, મગ, ઘઉં, બાજરી, તુવેરના દાણા, વટાણા, લીલા ચણા, વાલોરના દાણા અને વાલ. ધાન તૈયાર કર્યા છે તેમાં તમારી પાસે એકાદું ધાન ન હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ને ખીચડો બનાવવામાં જુવાર મેઇન સામગ્રી છે એટલે જુવારનું પ્રમાણ વધારે લેવામાં આવ્યું છે. જુવારથી ખીચડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે લીલા ચણા ના હોય તો તમે સૂકેલા ચણા પણ લઈ શકો છો, પણ અત્યારે શિયાળામાં લીલા ચણા આવે છે એટલે મેં લીલા ચણા લીધા છે. બાઉલમાં 1/4 કપ જુવાર લેશું, તેનાથી અડધો કપ બાજરી, અડધો કપ ઘઉં. આ ત્રણેય ધાનને સારી રીતના મિક્સ કરીને તેમાં 2 ટેબલસ્પૂન પાણી ઉમેરીશું અને સારી રીતના મિક્સ કરી દઈએ અને આને 5 મિનિટ માટે પલળવા દેશું. હવે આપણે બીજા બાઉલમાં 1/4 કપનો અડધો કપ ચોખા લેશું, તેટલા જ મગ લેશું, 2 ચમચી ચોળી લેશું. ત્રણેય ધાનને મિક્સ કરીને 3 થી 4 પાણીથી ધોઈ નાખીએ. ધાનને મેં સારી રીતના ધોઈ લીધા છે તો તેને હવે અડધી કલાક પલાળી દઈએ. 3 ધાન આ અને 3 ધાન મેં આગળ પલાળ્યા છે તે. ખીચડામાં કુલ 7 ધાન હોય છે પણ અત્યારે શિયાળો છે તો લીલા ચણા મળે છે એટલે મેં લીલા ચણા લીધા છે. જો તમારી પાસે લીલા ચણા ન હોય તો તમે સૂકેલા ચણા પણ લઈ શકો છો. તો 5 મિનિટ થઈ ગઈ છે તો ત્રણેય ધાનને મિક્સર જારમાં લેશું અને 3 જ સેકન્ડ મિક્સરમાં ક્રશ કરીશું. હવે મિક્સરના બટનને ડાયરેક્ટ ચાલુ કરીને કન્ટિન્યુ ચાલુ કરવાને બદલે ડાબી બાજુ બટનને 3 વખત ચાલુ બંધ કરી લેવું. બસ આ જ રીતના તેને સહેજ ક્રશ કરવાના છે. આ રીતના સહેજ ક્રશ કરવાથી ખીચડામાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે. હવે તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ ત્રણેય ધાનને બાઉલમાં આ રીતના પ્રેસ કરીને અડધી કલાક રહેવા દેશું એટલે પાણીનો જે ભાગ હશે તે બધો એબ્ઝોર્બ કરી લેશે અને થોડાક પલળીને સોફ્ટ પણ થઈ જશે. તો અડધી કલાક થઈ ગઈ છે, બંને ધાન પલળીને થોડાક સોફ્ટ થઈ ગયા છે તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તો આ ધાનને મેં મિક્સર જારમાં ક્રશ કર્યા છે તેને આપણા બા દાદી પહેલા સાંભેલાથી ખાંડીને ખીચડો તૈયાર કરતા. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરીને ખીચડો તૈયાર કરીશું. તો આપણે ખીચડો કુકરમાં નથી બનાવવાનો, આપણે કડાઈમાં બનાવીશું. જો તમારે કુકરમાં બનાવવો હોય તો તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકર કરતાં કડાઈમાં ખૂબ જ ટેસ્ટી ખીચડો બનશે. તો કડાઈમાં 1 ટેબલસ્પૂન તેલ ને 1 ટેબલસ્પૂન ઘી ગરમ મૂકીશું. ઘીથી ખીચડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઘી તેલ ગરમ થાય એટલે રાઈ મેથી નાખીશું. રાઈ મેથી તતળી જાય એટલે 1 તજનો ટુકડો અને 3-4 લવિંગ, 1 તમાલપત્ર, 5-6 મરીના દાણા, 2 સૂકા લાલ મરચા, મીઠા લીમડાના પાન, 1 ચમચી આખું જીરું અને સાથે ચપટી હિંગ
નાખીને મસાલાને સારી રીતના સાતળી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. મસાલા સતળાઈ જાય એટલે તેમાં એક કાચા બટેટાના ટુકડા, અડધો કપ ગાજરના ટુકડા અને સાથે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સારી રીતના મિક્સ કરીને સાતળી લઈએ. ગાજર બટેટા થોડા સતળાઈ જાય એટલે તેમાં 1 મોટા ટમેટાના ટુકડા નાખીશું. થોડું નિમક નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખાશ તમને ફાવે તે રીતના નાખવી. આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી છે. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. ગેસની સ્લો ફ્લેમ ઉપર મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. સરસ રીતના બધા મસાલા સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે બધા ધાનને નાખીશું. તો પહેલા આપણે જુવાર, બાજરી અને ઘઉં નાખીશું. પછી ચોખા, મગ અને ચોળીને નાખીશું. અને પછી નાખીશું વાલોરના દાણા અને તુવેરના દાણા અને બધું સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ કરીને તેમાં ગરમ પાણી નાખીશું. ધાન હોય તેનાથી 3 ગણું પાણી લેવાનું. ફરી નિમક નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. બરાબર ઉકળી જાય પછી તેને ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર થવા દેશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. ઢાંકણ ખોલીને હલાવી લઈએ. તો પાણીનું માપ એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો. જો તમને લાગે કે તમારા ખીચડામાં પાણીનું પ્રમાણ ઓછું છે તો તેમાં તમે થોડું પાણી ઉમેરી દેવું. ફરી ઢાંકણ ખોલીને હલાવી લેશું. હવે આ બધા ધાન 50% કૂક થઈ ગયા છે. તો હવે તેમાં આપણે વાલ વટાણા અને લીલા ચણા નાખીશું અને મિક્સ કરી દઈશું. અને હવે ઢાંકણ ઢાંકીને ફરી તેને થવા દઈશું. આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે બધા મસાલાનો સ્વાદ કઠોળ અને ધાન કે અનાજમાં સરસ રીતના બેસી જાય. અને પાણીની જરૂર પડે તો ગરમ પાણી ઉમેરવું અને ઢાંકણ ઢાંકીને ફરી થવા દઈશું. તો આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે ખીચડો તળિયે નહીં બેસે. મિત્રો, કઢાઈમાં કરેલો ખીચડો એકદમ સરસ ટેસ્ટી બનશે. તો મારે પાણીની લગભગ જરૂર નહીં પડે, પણ જો તમારે પાણીની જરૂર પડે તો તમારે ફરી ગરમ પાણી ઉમેરવું. તો તમે જોઈ શકો છો ખીચડો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ પરફેક્ટ બન્યો છે ને. તો તમે પણ ઉત્તરાયણ ઉપર જરૂર ટ્રાય કરજો. ખીચડાને ઉત્તરાયણના દિવસે ખાવો જ જોઈએ. એટલો હેલ્ધી અને ગુણકારી છે. આ ખીચડો તમે એકલો ખાવ કે છાશ સાથે ખાવ કે કઢી સાથે પણ સર્વ કરશો તો બહુ ટેસ્ટી લાગશે. તો ઉપરથી ધાણા ભાજી ભભરાવીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો એકદમ તીખો ટેસ્ટી ખીચડો તૈયાર છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે પણ મકર સંક્રાંતિ ઉપર જરૂર આ રીતના એક વખત ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે.